હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે એક સરસ મજાની મોગલાઈ એટલે કે શાહી રેસીપી લઈને આવી છું। આજે આપણે એક નોનવેજ રેસીપી જોવાના છીએ। જૂની દિલ્હી એટલે કે પુરાની દિલ્હી સ્ટાઇલ મટન કોરમાની રેસીપી આજે હું તમને બતાવવાની છું। જે રીતે પુરાની દિલ્હીમાં મટન કોરમા બનાવવામાં આવે છે એ જ સ્ટાઇલથી આપણે મટન કોરમા બનાવીશું અને બહારના કોઈ પણ મસાલાનો યુઝ નહીં કરીએ, આપણે ઘરે જ કોરમા મસાલો બનાવીશું અને આ મટન કોરમાની રેસીપી પણ બનાવીશું। તો દરરોજ બનાવતા હોઈએ એનાથી કંઈક અલગ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે। એના માટે અહીંયા મેં 1 કિલો જેટલું મટન લઈ લીધું છે। અહીંયા તમે તમારી પસંદ અનુસાર કોઈ પણ મટન લઈ શકો છો। અહીંયા આ મટનમાં મેં બોનલેસ વિથ બોન્સ અને ચરબી બધો ભાગ લીધેલો છે। આને આપણે સરસ રીતે સાફ કરી અને 2 થી 3 વાર સરસ ધોઈ લઈશું। અને અહીંયા 1 કિલો મટનની સામે આપણે 5 મોટી ડુંગળી લઈ લીધી છે। અંદાજે 500 થી 600 ગ્રામ જેટલી આ ડુંગળી હશે। હવે આપણે પહેલાં આ ડુંગળીને સ્લાઇસમાં કટ કરી લેવાની છે। આપણે દર વખતે જે મટનનું સિમ્પલ શાક બનાવતા હોઈએ એના કરતાં મટન કોરમા તમે જો એકવાર બનાવશો તો પછી તમારા ફેમિલી મેમ્બર્સ દર વખતે આ જ રીતે આ મટન કોરમા બનાવવાની ફરમાઈશ કરશે। ખૂબ જ સરસ સ્વાદિષ્ટ અને લાજવાબ એવું આ મટન કોરમા બને છે। અડધો કિલો મટનની સામે આપણે અંદાજે 250 થી 300 ગ્રામ જેટલી ડુંગળીની જરૂર પડશે। ફ્રેન્ડ્સ, આ મટન કોરમામાં આપણે ડુંગળીને વધારે યુઝ કરવાની રહે છે। અહીંયા તમે જોઈ શકો છો ડુંગળીની છાલ કાઢી અને એને 1/2 એટલે કે હાફમાં કટ કરી લેવાની છે। પછી જે એને ડંઠલનો ભાગ હોય એ આપણે કાઢી લઈશું। આ કરવાનું મેઇન કારણ, આપણે જે ડુંગળીને સ્લાઇસ કરીશું તે ઇવનલી ડુંગળીની પેટલ્સ છે એ સરસ રીતે છૂટી પડી જાય। અને આપણે આ ડુંગળી છે એને એક સરખી સ્લાઇસમાં કટ કરીશું, એકદમ પતલી પણ નહીં અને જાડી પણ નહીં રાખવાની। ફ્રેન્ડ્સ, આ બધી ડુંગળીને આપણે સ્લાઇસ કરી અને એને તળવાની છે એટલે કે બિરસ્તો બનાવવાનો છે। જે આપણે રેગ્યુલર પુલાવમાં કે બિરયાની બનાવતા હોઈએ ત્યારે જે બિરસ્તો બનાવતા હોઈએ છીએ એ જ ટાઈપે અત્યારે આપણે બિરસ્તો બનાવવાનો છે। તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધી ડુંગળીને આવી રીતે મેં સ્લાઇસમાં કટ કરી અને રેડી કરી લીધી છે। અહીંયા તમે જોવો છો એ પ્રમાણે ડુંગળીને મેં બહુ પતલી પણ નથી કટ કરી અને એકદમ જાડી પણ નથી રાખેલી। હવે અહીંયા એક ખાસ જરૂરી ટિપ્સ, બિરસ્તો બનાવતા પહેલાં જે આ ડુંગળી છે એને આવી રીતે હાથેથી મસળી અને એને અલગ અલગ પેટલ્સ છૂટી પાડવાની છે। જે આ ડુંગળીની કળીઓ હોય પેટલ્સ એને સરસ રીતે છૂટી પાડી લેવાની, જેથી આપણે જ્યારે એનો બિરસ્તો બનાવીએ એટલે કે ડુંગળીમાં ફ્રાય કરીએ ત્યારે એ એક સરખી ફ્રાય થાય અને એનું કુકિંગ ઇવનલી થઈ જાય। અહીંયા આવી રીતે બધી ડુંગળી છૂટી પાડીને સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે કોરમા મસાલો બનાવીશું। હાજી ફ્રેન્ડ્સ, આપણે બહારના કોઈ પણ મસાલા યુઝ નહીં કરીએ, ઘરે જ કોરમા મસાલો બનાવીશું। જેના માટે જે આપણે રેગ્યુલર વઘાર માટે યુઝ કરતા હોઈએ એ સૂકા મરચાં 5 નંગ લીધા છે અને 3 થી 4 તીખા લીલા મરચાં લીધા છે। 2 ચમચી જીરું અને 5 ચમચી જેટલા સૂકા ધાણા લઈ લીધા છે। અડધી ચમચી જેટલા લવિંગ અને 2 થી 3 નાના તજના ટુકડા લઈ લીધા છે। સાથે અહીંયા મેં 7 થી 8 નંગ જેટલી નાની ગ્રીન એલચી લીધી છે અને 3 થી 4 મોટા એલચા લીધા છે। અહીંયા આપણે મિક્સર જારમાં પહેલાં 5 ચમચી જેટલા ધાણા ઉમેરી દઈશું, પછી એની અંદર આપણે જીરું ઉમેરી દઈશું। આ કોરમા મસાલામાં ધાણાનું પ્રમાણ વધારે હોય છે। હવે એમાં તજ અને લવિંગ ઉમેરી દઈશું અને સાથે જે લાલ મરચાં આપણે સૂકા લીધા હતા એ ઉમેરીશું, લીલી એલચી ઉમેરીશું અને એલચા આપણે આખા નથી ઉમેરવાના, ફક્ત એના જે બિયા હોય એ જ આપણે ઉમેરવાના છે। તો અહીંયા મેં મોટા એલચાના બિયા અલગ કરી લીધા છે, એ બિયાને આપણે આ મસાલા બનાવવામાં ઉમેરી દઈશું। સાથે અહીંયા આપણે 2 ચમચી જેટલું સૂકા કોપરાનું ખમણ ઉમેરીશું। અહીંયા તમારે મગજતરીના બી ઉમેરવા હોય તો 2 ચમચી જેટલા મગજતરીના બી પાણીમાં પલાળીને એ પણ ઉમેરી શકો છો। ગ્રેવી સરસ રીચ થશે। હવે આ બધું ઇવનલી સરખું પીસાઈ જાય એના માટે 1 નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને આપણે એનો પાવડર તૈયાર કરી લઈશું। હવે જે આપણે ડુંગળીની પેટલ્સ અલગ કરીને રાખેલી હતી એને આપણે ફ્રાય કરવાની છે। તો અહીંયા તમે જોઈ શકો છો એક પ્લેટમાં મેં આ ડુંગળી લઈ લીધી છે। અહીંયા મેં તેલ અગાઉથી ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ સરસ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે આ ડુંગળી ઉમેરી દઈશું। અહીંયા આપણે ડુંગળીનું પ્રમાણ વધારે છે એટલે એને આપણે 2 બેચમાં ફ્રાય કરવાની રહેશે। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ડુંગળીને અલટ પલટ કરતા જઈ અને આપણે એને લાઇટ ગોલ્ડન કરવાની છે। અહીંયા ડુંગળીને ઓવરકુક નથી કરવાની। જો ડુંગળી વધારે ગોલ્ડન ફ્રાય થઈ જશે તો એની કડવાશ આવશે આ શાકમાં। અહીંયા તમે જોઈ શકો છો ફક્ત 2 મિનિટમાં જ આપણે જે આ બિરસ્તો ડુંગળીનો એટલે કે આપણે જે ડુંગળી તળવા મૂકેલી એનો સરસ ફ્લેટ
પિંક કલર આવી ગયો છે. આ ડુંગળીને હજુ આપણે 1 મિનિટ માટે તળીશું એટલે એનો સરસ લાઇટ ગોલ્ડન કલર આવી જશે. અને ડુંગળીને આપણે કાઢી લીધા બાદ પણ એ કૂક થતી રહે છે એટલે એનો કલર થોડોક ઓટોમેટિક ડાર્ક થઈ જશે. આટલી જ આપણે ડુંગળીને તળી લેવાની છે. અને ડુંગળી ઠરે એટલે એની અંદર આપણે 1 કપ જેટલું દહીં ઉમેરી અને એની પેસ્ટ બનાવવાની છે, જેને બ્રાઉન પેસ્ટ કહીએ છીએ. હવે ચાલો આપણે ફટાફટ આ શાહી મટન કોરમા બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. એના માટે કોઈ પણ હેવી બોટમનું વાસણ લેવાનું. અહીંયા મેં કુકર લીધું છે, જે બધાના ઘરમાં ઇઝીલી હોય જ છે. અહીંયા તમે હાંડી કે જાડું તપેલું પણ લઈ શકો છો. જે ડુંગળી તળવા માટે તેલ લીધેલું હતું એમાંથી 1 નાની વાટકી જેટલું તેલ લઈ લેવાનું છે. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું. હાજી ફ્રેન્ડ્સ, આ મટન કોરમામાં આ દેશી ઘીનો સ્વાદ છે ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે આપણે એની અંદર અમુક મસાલા ઉમેરીશું, જેની અંદર મેં 2 તમાલપત્ર ઉમેરી દીધા છે, 3 નાની એલચી, 2 થી 3 મોટા એલચાના ફોતરા, અને જે આપણે પીસેલો મસાલો હતો એ, અને સાથે 4-5 મરીના દાણા, અને 2 થી 3 ચમચી પાણી ઉમેરી દેવાનું, જેથી આપણો આ કોરમા મસાલો બળે નહીં. સાથે સાથે આપણે એમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર ઉમેરી દઈશું. અને આ મસાલાને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર સરસ રીતે કૂક કરવાનો છે. ફ્રેન્ડ્સ, આ કોરમા મસાલાની સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. હવે આપણે જે મટન હતું એને મેં ધોઈ અને 2-3 પાણીએ સરસ સાફ કરીને રાખેલું છે, એને આની અંદર આપણે ઉમેરી દઈશું. અને અત્યારે ગેસની ફ્લેમ છે એ હાઈ કરી દઈશું. એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે આ મટન ઉમેરી અને એને મસાલા સાથે કૂક કરીશું. તો શોક ટ્રીટમેન્ટના કારણે જે મટનની અંદર રહેલું પાણી છે એ પણ છૂટું પડશે અને મટન થોડું કૂક થવા લાગશે. અહીંયા મટનને ઉમેરી દીધા બાદ તરત આપણે મીઠું પણ ઉમેરી દઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં 1 ચમચીથી થોડું ઉપર મીઠું ઉમેરી દીધું છે, અને એને આપણે સરસ મિક્સ કરી દઈશું અને મસાલા સાથે કોટ કરી લઈશું. અહીંયા આપણે 2 થી 3 મિનિટ માટે એને સાતળવાનું છે. ત્યારબાદ આપણે એની અંદર આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા 3 મોટી ચમચી જેટલી મેં આદુ લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. અહીંયા તમે જોઈ શકો છો મટન છે એનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તેલ પણ સરસ છૂટું પડતું દેખાય છે. હવે આદુ લસણની પેસ્ટની કચાશ જતી રહે ત્યારબાદ આપણે એની અંદર જે તળેલી ડુંગળી અને દહીંની બ્રાઉન પેસ્ટ હતી એ ઉમેરી દઈશું. અને એને પણ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરતા રહેવાનું છે. અત્યારે આપણે પાણીનો જરા પર યુઝ નથી કરવાનો. અહીંયા તમે જોઈ શકો છો મટન છે એ ખાસું એવું કૂક થવા લાગ્યું છે અને તેલ પણ અગેન છૂટું પડી ગયું છે. આમાં તમારે વચ્ચે વચ્ચે જરૂર પડે એ રીતે થોડુંક અડધા કપથી 1 કપ જેટલું પાણી ઉમેરતા જવાનું અને એને આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરતા રહેવાનું છે. જ્યાં સુધી મટન છે એ સરસ રીતે કૂક ન થઈ જાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. આવી રીતે આ મટન કોરમા છે પુરાની દિલ્હી સ્ટાઇલ એ આવી રીતે ઓપનમાં જ પાકતું હોય છે. ધીમા ધીમા તાપે એ પાકતું રહે છે. સરસ મસાલા છે એ પણ મટનની અંદર ચડી જાય છે અને મટન પણ સરસ કૂક થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો તેલ સરસ છૂટું પડી જાય આપણે પેસ્ટ ઉમેર્યા બાદ ત્યાર પછી મેં એની અંદર 1 કપ જેટલું ગરમ પાણી કરીને રાખેલું હતું એ ઉમેર્યું છે. અને આવી રીતે આપણે 20 થી 25 મિનિટ સુધી એને કન્ટિન્યુ પકવતા રહીશું તો આપણું જે મટન છે એ સરસ રીતે કૂક થઈ અને રેડી થઈ જશે. અહીંયા તમારે મસાલા પણ ટેસ્ટ કરી લેવાના. જો તમારે એ વધતા ઓછા કરવા હોય તો તમે ઉમેરી શકો છો. અને મટન છે એને પણ ચેક કરી લેવાનું. લાસ્ટમાં એની અંદર 5 ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચપટી જાયફળ પાવડર, 1 ચપટી જેટલો જાવંત્રીનો પાવડર અને અડધી ચમચી જેટલું કેવડા વોટર નાખવાનું. કેવડા વોટર ન હોય તમારી પાસે તો તમે રોઝ વોટર પણ યુઝ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને સાથે સાથે આપણે એની અંદર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વાતની ખાસ ધ્યાન રાખજો, જાવંત્રી અને જાયફળનો પાવડર અને ગરમ મસાલો અને કેવડા વોટર એ આપણે લાસ્ટમાં મટન પ્રોપરલી કૂક થઈ જાય ત્યારબાદ જ ઉમેરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું આ શાહી મટન કોરમા બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ મટન કોરમાને ગરમા ગરમ સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો આપણે આ મટન કોરમાનો કલર આવી ગયો છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમે ગોશ એટલે કે જે મટન છે એ નાના કે મોટાનું જે પ્રમાણે લીધેલું હશે એટલો સમય લાગશે પાકતા. તમારે એન્ડમાં મટનને ચેક કરી લેવાનું કે પ્રોપરલી કૂક થઈ ગયું છે કે નહીં.
અને મસાલા તમે તમારા ટેસ્ટ મુજબ ઓછા વધારે કરી શકો છો। અહીંયા આપણે જો ઉતાવળ હોય તો આપણે જે ડુંગળી અને દહીંની પેસ્ટ ઉમેરેલી ત્યારબાદ ગરમ પાણી ઉમેરીને તમે એની 3 થી 4 વિસલ પણ કરી શકો છો। તો આ કુકિંગની પ્રોસિજર છે એ થોડી ફાસ્ટ થઈ જશે। ફરી વરાળ નીકળ્યા બાદ 10 મિનિટ માટે એને મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનું સ્ટાર્ટ કરી દેવાનું। હવે અહીંયા મેં મટન કોરમાને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે અને એના ઉપર ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દીધી છે। તો ફ્રેન્ડ્સ, દર વખતે જે આપણે રેગ્યુલર નોર્મલ મટનનું શાક બનાવતા હોઈએ એના કરતાં કંઈક અલગ અને સુપર ડિલિશિયસ અને ટેસ્ટી એવું આપણું આ શાહી મટન કોરમા બનીને રેડી થઈ ગયું છે ને એકદમ સરળ આ પુરાની દિલ્હી સ્ટાઇલ મટન કોરમા બનાવવાની રેસિપી એકવાર તમે પણ ઘરે જરૂરથી આ રેસિપી ટ્રાય કરજો। તમારા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે। એમાંય ખાસ કરીને ઘરે જ્યારે કોઈ ગેસ્ટ આવ્યા હોય ત્યારે તમે શાહી મટન કોરમા બનાવીને ખવડાવશો તો એ તમારા વખાણ કરતા નહીં થાકે અને તમારી પાસેથી રેસિપી પણ લઈ જશે। ફ્રેન્ડ્સ, એવું સરસ મજાનું ચટાકેદાર અને ડિલિશિયસ એવું આ મટન કોરમા બનીને રેડી થાય છે। અહીંયા તમને બતાવું તો તમે જોઈ શકો છો જે મટન છે એ સરસ રીતે પ્રોપરલી કૂક થઈ ગયું છે અને જરાય ડ્રાય નથી થતું, એકદમ જ્યુસીનેસ રહે છે અને સરસ એવો અંદર આપણે જે કોરમાનો મસાલો બનાવેલો એનો ટેસ્ટ પણ અંદર સરસ રીતે બેસી જાય છે। તો અહીંયા આપણું સુપર ડિલિશિયસ અને ચટાકેદાર એવું એક નવી જ વેરાયટીમાં મટન કોરમા બનીને રેડી થઈ ગયું છે। તમને જો મારી આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો, વિડીયોને એક લાઇક આપી દેજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીએ।